નમસ્કાર મિત્રો. there is no need to go to the forest to feel the essence of wildlife. આજે સવારે ફોર એક્ઝામ્પલ હું મારા ફળિયામાં બેઠો હતો નિરાતે અને મોબાઈલ મચડતો હતો અને એઝ યુઝ્યુઅલ ધ બર્ડ્સ વેર અરાઉન્ડ અને એમની એક્ટિવિટી બધી કમ્પ્લીટ ચાલતી હતી અને એક વાતાવરણ એકદમ વ્યવસ્થિત અને સ્ટેબલ હતું. અચાનક જ આખી એક્ટિવિટી બદલાઈ ગઈ. આઈ વોઝ બિઝી વિથ માય ફોન. મને તો એ આઈડિયા નહોતો પણ આમ એક એસન્સના કારણે થયું કે કાંઈક વાતાવરણમાં પલટો થયો છે. તો આખું જેને જીમ કોર્બેટ જંગલ ફોક્સ કહે છે, ધ સ્ટોરી ઓફ એ જંગલ ફોક, કે જે જંગલ ફોક તમને કહે કે આયા કંઈક વસ્તુ છે, એ પ્રકારનું આખું ચેન્જ થયું. આજુબાજુ જોયું તો મારી પાછળ એક સુંદર મોટો ડોમિનન્ટ બિલાડો બેઠો હતો, અર્બન ટાઈગર. એન્ડ ધેટ કેટ, એ કેટમાં આપણે વિડીયો જોશું, ઇટ ડઝન્ટ હેવ એ લિટલ, જેને કહેવાય ને કે એની ગ્રેસની અંદર ટાઈગરથી એક દોરો ઓછો નહોતો. ઇટ હેઝ ઓલ ધ ગ્રેસ વિચ અ ટાઈગર પોઝેસ ઇન ધ ઇન્ડિયન ફોરેસ્ટ. એટલે એનું નામ આમ તો મેં ટાઈગર પાડ્યું છે, તો એ તમે જોશો બિલાડો. પણ જે જંગલ ફોક ને જે વાતાવરણ અને જે એ તમને કહે કે અહીંયા કોઈક પ્રિડેટર છે, એનો એસેન્સ અને એ ફિલિંગ તમે રિસેપ્ટિવ હોય તો તમારા ગાર્ડનમાં પણ તમને મળી શકે છે.